વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપણી સ્કૂલમાં. ઉદાહરણ નંબર એક જોયું, હવે આપણે ઉદાહરણ નંબર બે જોઈશું. રીત નંબર બે મિત્રો, નવા ભાગીદાર પોતાના હિસ્સો જૂના ભાગીદારો પાસેથી અમુક ભાગમાં મેળવતો હોય ત્યારે, અમુક ભાગમાં એટલે એ થોડોક આપતો હોય, બી થોડોક આપતો હોય, એને અમુક ભાગ કહેવાય. ઉદાહરણ નંબર ત્રણ, એ અને બી 4:3 પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. સીને 7/1 પેઢીમાં નવા ભાગીદાર તરીકે દાખલ કરવામાં આવ્યો. સી 2:21 એ પાસેથી અને 1:21 બી પાસેથી મેળવશે. નફા નુકસાનના નવા પ્રમાણની ગણતરી કરો. મિત્રો, જૂનું પ્રમાણ આપણને અહીંયા આપ્યું છે 4:3. એ પાસેથી મેળવતો હોય એનો ત્યાગ કહેવાય. એ પાસેથી કેટલો મેળવશે ભાગ? આમાં રકમમાં આપ્યું 2:21, તો એનો ત્યાગ 2:21 થયો. બી પાસેથી મેળવે એ બીનો ત્યાગ કહેવાય, તો 1:21 આપ્યું એમ. હવે ત્યાગ આપ્યો હોય ત્યારે સૂત્ર નવું પ્રમાણ બરાબર જૂનો ભાગ માઇનસ ત્યાગ, તો જૂનો ભાગ 4:7 છે એનો, તો એનું નવું પ્રમાણ બરાબર 4:7 માઇનસ એનો ત્યાગ 2:21. 2:21 હવે અહીંયા 21 લસા લઈએ આપણે, તો 21 એમને અહીંયા 3 વડે ગુણીએ તો 4 3 12, 2 1 2, 10:21. આ મિત્રો 2 જ છે. બીનું નવું પ્રમાણ બરાબર એનું જૂનું પ્રમાણ આપ્યું 3:7 માઇનસ 1:21, અહીંયા પણ 3 વડે ગુણીએ એટલે 21 આવી જાય, તો 21 લસા લઈ લઈ, 3 3 9 થાય, 1 1 1, 8:21. નવું પ્રમાણ મિત્રો બરાબર એનો ત્યાગ પ્લસ બીનો ત્યાગ. એનો ત્યાગ આપ્યો 2:21 અને બીનો ત્યાગ 1:21 બરાબર 3:21. હવે નવું પ્રમાણ ત્રણેયનું મિત્રો, નવું પ્રમાણ બરાબર 10:21, 8:21, 3:21. નવું પ્રમાણ 10:8:3. આ મિત્રો પ્રમાણ આવી ગયું નવું.